તમને કોઈ હાથ મિલાવે છે અને પછી તમને આમ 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 કરે છે તો એ પાછો ખરાબ ટચ થઈ ગયો હે ને, એ ખરાબ ટચ થઈ ગયો, એની દાનત ખરાબ છે આપણે એવું સમજી જવાનો, તરત જ હાથ આમ લઈ લેવાનો છે અને ત્યાંથી દોડીને સેફ જગ્યાએ જતું રહેવાનું છે. આ દાદા છે, દાદા રમાડે છે, આ દાદા છે રમાડે છે, તો આ સારો સ્પર્શ છે હે ને, આ ખરાબ સ્પર્શ. આ જો આ ગાલ પર કિસ કરે છે, હું બોલીશ ઓપનલી બોલીશ, તમારે હસવાનું નથી, આપણા સારા માટે જ છે, આપણા જ પાર્ટ છે હે ને, એટલે શરમાવાનું નથી, આપણને ભવિષ્યમાં ખૂબ જ કામ લાગશે. હા, તમને આ રીતે કાનમાં વાત કરશે, તમારા નજીક આવવાની કોશિશ કરશે હે ને, કપડા ઉચકવાની કોશિશ કરશે તમારા, તમને એમ કહેશે ગંદા ગંદા વિડીયો બતાવશે, કપડા ઉચકશે, તમને કપડા કાઢવાનું કહેશે, તો તમારે શું કહેવાનું છે? તમારે સમજવાનું છે, કોઈ હસવાનું નથી, બરાબર, આ વસ્તુ બહુ જરૂરી છે, ઓકે હે ને. આ જે ભાગ છે છોકરીનો હોઠ અને આ જે ભાગ છે છોકરાનો હોઠ, તો એ આપણો પોતાનો પ્રાઇવેટ પાર્ટ કહેવાય છે, ઓકે. આ છે છાતીનો ભાગ જે ગર્લ્સ માટેનો છે, બરાબર, તો એ બી પ્રાઇવેટ પાર્ટ કહેવાય છે. આ છે પેશાબ કરવાની જગ્યા છે, ઓકે, તો એ બી આપણો પ્રાઇવેટ પાર્ટ છે. આ પેશાબ કરવાની ભાઈની જગ્યા છે, હા, તો એ બી પ્રાઇવેટ પાર્ટ કહેવાય. અને આ જે પાછળનો ભાગ છે છોકરીઓ, તો એ બી પ્રાઇવેટ પાર્ટ છે. તો આટલા પ્રાઇવેટ પાર્ટ જે છે એ આપણે ઢાંકીને રાખીએ છીએ હે ને, તો એવી જગ્યાએ આપણને કોઈ ટચ કરે ને, તો એને બેડ ટચ કહેવાય, ખરાબ ટચ કહેવાય, ત્યાં કોઈને અડકવા નહીં દેવાનું. હા, ડોક્ટર તમને અડકી શકે, પણ ક્યારે અડકી શકે? જ્યારે તમારા મા બાપની હાજરી હોય ત્યારે જ અડકી શકે, એ સિવાય તમને આ પાર્ટ પર કોઈ તમને અડકી નહીં શકે. હા, મમ્મી છે તો નવડાવતા હોય તો એ સમયે તમને અડકી શકે. અને મમ્મીનો મમ્મીને પણ એ સૂચના છે, જ્યારે તમે બાળકોને નવડાવો છો ત્યારે તમે કહો આ છે, આ પ્રાઇવેટ પાર્ટ છે, અહીંયા તને કોઈ અડકે તો તારે અમને જાણ કરવાની. આ વસ્તુ માતાએ પિતાએ બાળકોને શીખવાડવાનું છે હે ને, જ્યારે તમે નવડાવો છો ત્યારે વધારે તમે સારી રીતે એને સમજાવી શકો છો. આ રીતે પોસ્ટરમાં તો હું સમજાવી શકું, પણ તમે તમારી રીતે સારી રીતે તમે સમજાવી શકો છો. બાળકો સાથે પ્રેમ ભર્યું વર્તન કરવાનું છે, મિત્રતા તરીકે વર્તન કરવાનું છે. તમને જ્યારે એવું લાગે કે બાળક આજે સ્કૂલથી આવ્યું છે તો રોજ કરતા એનું વર્તન કંઈક અલગ છે, એનું બિહેવિયર કંઈ અલગ લાગે છો, તો ત્યારે તરત તમે એને પૂછો કે આજે શું થયું છે. એને શાંતિથી વાત કરો, એને ફ્રેન્ડ બનીને વાત કરો, એને સમજાવો, એનું પ્રોબ્લેમને જાણો તમે. અને તમારું બાળક જ્યારે બહાર રમવા જાય છે ત્યારે તમે ધ્યાન રાખો કે 15-20 મિનિટ થઈ હજુ મારું બાળક આવ્યું નથી તો એ ક્યાં ગયું છે. 15-20 મિનિટ થાય એટલે તરત જ તમે જુઓ કે મારું બાળક ક્યાં રમે છે, કોની સાથે રમે છે, અને એ સ્કૂલમાં જાય તો એના ફ્રેન્ડ કોણ છે, એની માહિતી રાખો, એના મા બાપનો નંબર રાખો. એટલી માહિતી તો તમારે રાખવી જોઈએ. જ્યારે બાળક ગુમ થાય છે અને વાલી વાળા જ્યારે પોલીસ સ્ટેશન આવે છે તો વાલીને કોઈ માહિતી ખબર જ નથી રહેતી. તો આવું નહીં, પોલીસને બી સરળતા રહે, તમને બી સરળતા રહે, એટલે આટલી માહિતી તો તમારે રાખવાની કે આપણું બાળક ક્યાં કોની સાથે રમે છે. એ વધારે ધ્યાન રાખવાની જવાબદારી મા બાપની છે. આપણું થોડુંક કામ કરતા જઈએ અને મારો છોકરો મોબાઈલમાં શું કરે છે એ બી ધ્યાન કામ કરતા કરતા બી આપણે કરી શકીએ છીએ, તો એ ધ્યાન પણ તમારે રાખવાનું છે.